प्रिय सदगुरु महाराज की, गुरु गिरनार महाराज की, श्रीद्वार गांधी नगलंकी नाथ की जय, श्री दर्शनानंद भगवान की जय, नवनाथ त्वरिया श्री सिद्धो की जय, परमना त्रिदान गए महाराज की जय, रुद्रेश्वर महादेव की जय, भीड़ भंजन महादेव की सदगुरु श्री राम लक्ष्मण दास बाबा की जय, सदगुरु श्री भजन प्रकाश आनंद गिरी जी बाबा की जय, गुरु श्री लाल गिरी बाबा की जय, पूज कांदास बाबा की जय, पूज नारायण आनंद बाबा की जय, पूज कानगिरी बाबा की जय, पूज देवाई माध की जय, सर्वे शक्ति माध की जय, देवी माध की जय, बारा सर मेड़ जो
सदाई भवानी साई रहो सनम करो गुणेश गुणेश पंचदेव मली रक्षा करो ओ गुरु ब्रह्मा विष्णु महेश गुरु ब्रह्मा विष्णु महेश सहस पण शीस नमावे आवा देव गुणेश मड़े पण मोंगावे गुरु नहीं प्रथमा पाड़ से गुरु गुरु प्रथमा कोई पाड़ से करे सदगुरु नी से आखर सुधी रहे जो गुरु जी मा एकता आवी ने आवी एकता मनुष्य नहीं पण देव सदगुरु सेवा सोईली मुश्किल मुश्किल बहु मुश्किल नट जाले जेम दौर पर सगड़ सृष्टि ना संत ना चरणों नो छुदास ए दास अनुभव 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 चक्षु आप जो करवाणी प्रकाश नारी नवलावेश अगन मेल उतारी ने तेना घड़िया गुणेश अगन मेल उतारी ने तेना तेना घड़िया गुणेश है गुणेश एवा गजानन दादा भगवान भोड़ियानाथ एमना पुत्र एटले गजानन दादा
આપણી ભારતીય સંસ્કૃતિ આપણી ઋષિ મુનિઓનો દેશ, એમની પરંપરા એટલી બધી મહાન છે, આપણી સંસ્કૃતિ એટલી બધી મહાન છે કે આપણે ત્યાં ઋષિ મુનિઓએ, મહાપુરુષોએ, સંતોએ, ભક્તોએ દરેક વસ્તુને ધર્મની સાથે એટલી બધી વણી લીધી છે. પૂજા, પાઠ, ધ્યાન, ધારણા, સેવા, પૂજા, અનેક રસ્તાઓ મહાપુરુષોએ આ જીવના કલ્યાણ માટે થઈને ગોત્યા છે. મહાપુરુષોએ મહેનત કરી અને આવી મહામૂલી મૂડી કે ક્યાંય એનું અમૂલ્ય વસ્તુ છે, એ વસ્તુ પોતે ખોજ કરી, પોતાનું જીવન ખર્ચી અને હજારો વર્ષ સુધી પોતાનો આ દેહ ટકાવી અને આવી મહામૂલી મૂડી એ આ જગતના કલ્યાણ માટે દરેક ધર્મસ્થાનમાં આરતી પછી જો એમ સંતો મહંતો મહાપુરુષો કહેતા હોય કે વિશ્વ કા કલ્યાણ. આપણો દેશ એમની વિચારધારા વિશાળ છે, સંકુચિત વિચારધારા નથી આપણી. હે વસુદેવ કુટુંબકમ, એમની ભાવનાથી આપણા દેશનું જે સંસ્કૃતિ છે. એવું નહીં કે મારું એકનું સારું થઈ જાય એટલે બસ હવે પછી બીજાનું જે થવું એ થાય, એવી આપણી વિચારધારા નથી. વિશ્વ કા કલ્યાણ એવા મહાપુરુષ હોય જે આપણને અનેક રસ્તા આપણને બતાવ્યા છે જીવન જીવવાના, જ્ઞાન દ્વારા, શાસ્ત્રો દ્વારા, અને એમાંય સાવ સરળ અને સીધો સંતવાણી દ્વારા, સંગીતની હારે મઢી એવા. અને દરેક ભજન ની અંદર પાછળ મહાપુરુષ નું નામચરણ આવે કે દાખલા તરીકે કબીર સાહેબ છે, ગોરક્ષનાથજી છે, રવિ સાહેબ છે, ભાન સાહેબ છે, ત્રિકમ સાહેબ છે, જીવન સાહેબ છે, સવારામ બાપા છે, નરસિંહ મહેતા છે, મીરાંબાઈ છે, દરેકનું છેલ્લે નામચરણ આવે. શું કામ કે જેવી રીતે કોઈ મોટી કંપની હોય અને એની વસ્તુ ઉપર માર્કો મારેલો હોય, એ શું છે, એ ગેરંટી છે કે આ વસ્તુની હું જવાબદારી પૂર્વક બજારમાં મૂકું છું કે આ વસ્તુની અંદર મારી ગેરંટી છે. એમ સંતો મહાપુરુષો કહે છે કે આ મેં બતાવેલા રસ્તે તમે ચાલશો, એ જીવનમાં તમે અનુસરશો, એટલે જીવનું કલ્યાણ થાય થાય ને થાય એવી મારી જવાબદારી પૂર્વક હું કહું છું. એ નામાચરણ, બાકી તો માલ તો ઘણો બજારમાં મળે છે પણ એનું જરાય ગેરંટી નહીં, બે દિવસ નહીં, મજા બહુ આવે પણ ગેરંટી વગરનો માલ છે. એટલે આ હજારો વર્ષથી જે આલી આવતી ધર્મ સંતવાણી, એવા સંતવાણીની અંદર પાંચ પાંચ દિવસથી અને એમાં આજે તો આપણે ત્યાં અમુક રાત્રિનો બહુ મહિમા છે. યોગેશ દા અમારે હદા બેઠા છે શાસ્ત્રીજી, અહોરાત્રિ, કાળ રાત્રિ, નવરાત્રિ, મોહરાત્રિ અને એમાં આજે છે શિવરાત્રિ, મહાશિવરાત્રિ, મહાન પર્વ છે. આજે તો ભગવાન ભોળીયોનાથ, આજે તો ગરવા ગિરનારની ગોદમાં બરોબર 12 વાગે નાગા સંન્યાસીઓ પોતાનું રેવાડી લઈ અને મરઘી કુંડની અંદર સ્નાન કરવા જાય. મરઘી કુંડને રહેવતી બાલુડારે, મરઘી કુંડને રહેવતી એમાં અમારા સાધુડા કરે સ્નાન. એ જુનાડું જોયાની હજી આમ છે, અંબાજીના મંદિર દેખાય. એક ભજનમાં તો એવું કીધું, જ્યારે જોઉં ત્યારે જુનાડું નત નવો, જેનું નામ છે જુનાડું છતાંય કે કાયમ નત નવો, એવો એક ગરવા ગિરનારની ગોદમાં. અને આપણે પણ આ ક્ષેત્ર છે પ્રભા ક્ષેત્ર, ભગવાન ભોળીયોનાથ સોમનાથ મહાદેવ, આમ ભગવાન દ્વારિકાધીશ અને આમ ગરવો ગિરનાર, એની વચ્ચે આપણે બિરાજમાન છીએ. બોલો કેટલા ભાગ્યશાળી કહેવાય. આ ભૂમિ તો તપોભૂમિ છે,
33 કરોડ દેવતાઓ, નવનાથ, સિદ્ધ 84, બધા ગિરનારની અંદર દરેકનો વાસ છે. એવા શિવરાત્રીનું આપણે પર્વ આ વર્ષે વિશ્વની અંદર જે મહામારી ચાલી રહી છે, ધીરે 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 એમાંથી પરમાત્માની દયાથી આપણે પસાર થઈ અને એમાંથી લગભગ સ્વસ્થ રીતે નીકળવાની તૈયારીમાં છીએ, ત્યારે સરકારે એવો આદેશ કર્યો કે કોઈ મેળા, મોટું ફંક્શન, આ તે બહુ ગીચ જગ્યાની અંદર માણસો જાજા ભેરા થાય એવું નહીં કરવાનો, એવા આદેશનું માન આપી અને આ વર્ષે પોતપોતાની જગ્યામાં પર્વને ઉજવવા એવું નક્કી થયું છે. તો આપણે પણ અહીંયા 5 દિવસથી ભીડભંજન મહાદેવના સાનિધ્યમાં અવિરત ભજન, ભોજન, સત્સંગ, પૂજા, સેવા જે કાંઈ આપણાથી બને એ સરસ મજાનો યજ્ઞ હાલી રહ્યો છે. ત્યારે આજે અંતિમ દિવસ મહાશિવરાત્રિ, આપણે ગજાનંદ બાપાની અને સંતવાણીની શરૂઆત કરીએ. બરાબર 12:30 વાગે આપણે આરતી પૂજા કરશું અને પછી પાછા ભજન ઉપર જશું.
Thank you.
મોટા માણસના બંગલે આપણે જઈએ, કરોડોપતિ માણસ હોય, અબજોપતિ માણસ એના દ્વાર ઉપર આપણે જઈએ, તો એના નોકર ચાકર એવા હોય આપણે થાય કે આ કોઈ શેઠ હશે કે શું. પણ કવિ કાગ બાપુ કે ભગવાન ભોળ્યો નાથ કેવા છે, એ ભેડા રાખે ભૂત એ કૈલાસ વાળો કાગ. બધાયનો સ્વીકાર ભગવાન ભોળાનાથ કેવા છે, મેરે બોલે કે દરબાર મેં સબકા ખાતા હૈ, બધાયનો સ્વીકાર, બધાયનો પરમેશ્વર છે. પશુ કે આ પશુ પશુપતિનાથ એમનો પણ નાથ છે. ભૂતો કે સરદાર ભૂતોનો પણ ભગવાન છે. ભૂત પિચાસ દાગીની શાગીની બિકટ રૂપ જાન લઈને ગયા ને અત્યારે તો એવી જમાવટ કરી અહીંયા દેવતાઓ બધા હાજર, કેવા કેવા દાગીના કેવા શણગાર સજીને બધા હાજર. ભગવાન ભોળાનાથ નંદીન સિંગીન ભૂંગીન એને કહે કે આ બધો આ તો બધો બરોબર છે, પણ આપણો સમાજ કેમ દેખાતો નથી, હે? એ કે આપણા સમાજને બોલાવો. અને આખા વિશ્વના સ્મશાનની અંદરથી એની બોલાવવાની રીતે એને ખબર હોય ને કેમ બોલાવાય, બોલાવ્યા ને પછી જે આવ્યા છે, કોઈને માથું જ નહીં, કોઈને ત્રણ ત્રણ માથા, કોઈને આયા પાછળ આંખું, કોઈને કોઈને આંખ જ નંબરે, આવા બધા આવી પડ્યા. પણ ભગવાન ભોળ્યો ના તે તો બધાનો સ્વીકાર છે એની પાસે. દેવતાઓ તો આપણે ત્યાં 33 કરોડ છે, પણ બધાયના જો આરાધ્ય દેવ હોય, બધા જો કોઈને આરાધના કરતા હોય, તો એ છે ભગવાન ભોળાના. કાલો કે મહાકાલ હે, ભૂતો કે સરદાર હે, અને બધા દેવતાઓના બાપુજી છે, દાદા છે. ભોળા તો એટલા છે, મહાપુરુષો કે છે ભોળા છો જો અતિ ભલા. પાછા ઘણા આપણને એમ કે ભોળા એટલે હાવ સીધા, એવો નહીં. દરેક માણસ બનાવી લે, દરેક માણસ છેતરી જાય એવા સીધા એવા ભોળા નહીં. અરે એમ તો ભૂકા કાઢી ના કહેવાય છે ભાઈ. દક્ષ કા યજ્ઞ મે જા કે તજી જબ દેહ ગિર જા નહીં, કિયા સબ ધ્વંસ પલ ભર મેં, ભયંકર હો તો એસા હો. ભયંકર જહર જબ નિકલા સિર સાગર કા મંથન મેં, ધરા સબ કંઠ મેં પીકર વિષંભર હો તો એસા હો. દેવતાઓ છે એ પ્રસન્ન થાય તો કંઈક ને કંઈક એના પ્રમાણમાં આપે, પણ બધું એ ન આપી શકે. આ તો બ્રહ્માનંદજી કે સદા શિવ સર્વ વરદાતા, દરેક જે માગો તે આપે, અને પાછા તુરત પ્રસન્ન થનારા. એને રાજી કરવામાં કઈ બહુ જોઈએ નહીં, દયાળુ છે, તરત પ્રસન્ન થઈ જાય. આજે અમે લગભગ 4 વાગ્યા હતી, કે સદાય ને એવી અમે મોજ કરી બીડભંજન બાબા બાપાના સાનિધ્યમાં. બધા ઘણા વર્ષોથી બાપાને નજીક બેસવાનો આજે મોકો મળ્યો, બહુ આનંદ આવ્યો. આજે શિવરાત્રી છે, આજે